ઉત્તર પ્રદેશના મથુરામાં પોલીસે દોડાવી દોડાવીને મારતા હોય તેવો વિડીયો વાયરલ થયો છે. ગોવર્ધન ડ્રેનમાં યુવક ડૂબ્યો હોવાની સૂચના મળતા જ પોલીસ ઘટનાસ્થળે પહોંચી, પરંતુ લોકોએ પોલીસ મોડી આવી હોવાના આરોપ સાથે પહેલા ઉગ્ર બોલાચાલી બાદ મારામારી શરૂ કરી. ટોળામાં સામેલ કેટલાક લોકોએ જમાલપુર પાસે પોલીસની કાર્બાઇન ગન છીનવી લેવાનો પણ પ્રયાસ કર્યો. આ ઘટના 2 ઓગસ્ટે મથુરાના ફરા થાના પોલીસ સ્ટેશન વિસ્તારમાં બની. પોલીસે વાયરલ વિડીયોના આધારે 7 લોકો સામે નામજોગ અને 25 અજ્ઞાત લોકો સામે ફરિયાદ નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. નવસારીના ભેંસદ ખાડા નજીક એક ઘરમાં અજાણ્યો બુકાનીધારી હાથફેરો કરી ફરાર થયો. તામિલનાડુના રહેવાસી મોહમ્મદ યુસુફ તેમના ઘરને તાળું મારી બહાર ગયા. તે દરમિયાન ચોર ઘરમાંથી 40,000 રોકડ સહિત ઘરમાં પડેલા દસ્તાવેજો અને પુસ્તકોને આગ ચાંપી ફરાર થઈ ગયો. ચોરીની સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ છે. ઘરમાંથી ધુમાડો આવતા સમગ્ર ઘટનાની જાણ થઈ અને આસપાસના લોકો દોડી આવ્યા હતા. પોલીસે જાણ કરવામાં આવી. હાલ પોલીસે સીસીટીવીના આધારે આરોપીને પકડવાની તજવીજ હાથ ધરી છે. વલસાડ પોલીસની રાત્રિ પેટ્રોલિંગના ધજાગરા ઉડાડતા તસ્કરોનો આતંક અવિતરત રહ્યો છે, જ્યાં તસ્કર ટોળકીએ શહેરની મધ્યમાં આવેલા એક મોબાઈલ શોપને નિશાન બનાવી લાખો રૂપિયાના મોબાઈલ ચોરી ગયા. ચોંકાવનારી બાબત તો એ છે કે તસ્કરોએ આ જ શોરૂમને બીજી વખત નિશાન બનાવ્યું છે. સવારે દુકાન માલિક જ્યારે નિયત સમયે શોરૂમ ખોલવા આવ્યા ત્યારે શટરના તાળા તૂટેલા જોઈ તે ચોંકી ઉઠ્યા હતા. જ્યારે અંદર જઈને જોતા શોરૂમમાંથી કિંમતી મોબાઈલ ફોન ગુમ હતા. બનાવની જાણ પોલીસને કરાતા પોલીસ સ્થળ પર દોડી આવી તપાસ હાથ ધરી છે. તસ્કરોની ભાળ મેળવવા પોલીસે ડોગ સ્ક્વોડ અને FSLની ટીમની પણ મદદ લીધી છે. તસ્કર ટોળકીની સમગ્ર કરતૂત સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ. સામે આવેલા સીસીટીવી ફૂટેજમાં સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે તસ્કરોએ પડદાની આડસ કરી શટરના તાળા તોડ્યા હતા, જે બાદ અંદર જઈ મોબાઈલની ચોરી કરી. તો તસ્કરો એક જ દુકાનને સતત બીજી વાર નિશાન બનાવી. વલસાડમાં આ પ્રકારની ઘટના ઘટી જ્યાં કિંમતી મોબાઈલની ચોરી કરવામાં આવી. એક જ દુકાનને સતત બીજી વાર નિશાન બનાવવામાં આવી છે ત્યારે અહીં નાઇટ પેટ્રોલિંગ કરતી પોલીસની કામગીરી સામે પણ સવાલ ઉભા થઈ રહ્યા છે કે આખરે પોલીસ સતત નાઇટ પેટ્રોલિંગ કરતી હોવાનું ગાણું ગાય છે તો પછી આ પ્રકારે મધરાત્રે ચોરીની ઘટનાઓ સામે કઈ રીતે આવી રહી છે. ભાવનગરમાં રસ્તા પર આખલાઓથી લોકો પરેશાન છે. જાહેર રસ્તા પર આખલાઓથી લોકો ફફડી રહ્યા છે ત્યારે ભીડભંજન નજીક આખલાઓ વચ્ચે યુદ્ધમાં 2 લોકો અડફેટે આવી ગયા. આખલાઓના દ્રંદ યુદ્ધથી 2 લોકો ઇજાગ્રસ્ત થયા. જો રસ્તાઓ પર રખડતાઓ જે ઢોર છે તેના પર કાર્યવાહી કરવી હોય તો જરૂરી બની જાય છે, કારણ કે રસ્તા પર રખડતા ઢોર છે તે લોકોને બનાવી રહ્યા છે પોતાના નિશાન. ભાવનગરમાં આખલાઓનો આતંક કોઈ નવી વાત નથી, પરંતુ આખલાઓએ ગઈકાલે 2 વ્યક્તિઓને પણ પોતાના યુદ્ધ દરમિયાન જાણે કે અડફેટે લઈ લીધા અને ઘાયલ કર્યા. જોકે આ પ્રકારની જે ઘટનાઓ સામે આવતી રહે છે તેના કારણે રખડતા ઢોરો પર અંકુશ લાવે કોર્પોરેશન તે પણ જરૂરી બાબત બની ગઈ છે.